ગુજરાત વિધાનસભાએ સર્વાનુમતે તારીખ 31 માર્ચના રોજ ગુજરાત હાયર એજ્યુકેશન કાઉન્સિલનું બિલ પસાર કર્યું. આ છેલ્લા અઠવાડિયાની અંદર સમાચારપત્રો દ્વારા કેટલીક ગેરસમજો ધ્યાનમાં આવી છે. એ સમાચારોની સ્પષ્ટતા કરવી જરૂરી હોય. આ કોઈ નવી વાત નથી મિત્રો, માત્ર ગુજરાતમાં જ આ બિલ છે એવું નથી. દેશના મોટા ભાગના રાજ્યોમાં આ બિલ પસાર થઈને કાર્યરત છે. 2008ની સાલમાં યુપીએની સરકાર હતી ત્યારે પ્રોફેસર યશપાલ, જે યુજીસીના પૂર્વ અધ્યક્ષ હતા, એમના અધ્યક્ષપણા નીચે એક કમિટીની રચના કરી હતી. એ કમિટીએ પણ આવા પ્રકારના એજ્યુકેશન કાઉન્સિલની ભલામણ કરી હતી. અને સૌથી વધારે મહત્ત્વની વાત છે કે આ કાઉન્સિલ રાજ્યોમાં ચાલતી બિનકાયદેસર, અનધિકૃત, ગેરકાયદેસર પદવીઓ આપતી જે સંસ્થાઓ ચાલે છે, કોચિંગ સેન્ટર્સ ચાલે છે, એની પણ વિગતો રાજ્ય સરકારને આપશે અને તાત્કાલિક રાજ્ય સરકાર પગલાં ભરશે. અને કેન્દ્ર શાસિત રાજ્ય સાથે 33 કુલ રાજ્યોમાં કાઉન્સિલ કાર્યરત છે. જો આ કાઉન્સિલની રચના ન થાય તો યુજીસી, રૂસા અને એમએચઆરડી તરફથી યુનિવર્સિટીઓને, કોલેજોને મળતી ગ્રાન્ટ એ બંધ થઈ જાય. આ પ્રકારનો પરિપત્ર એમએચઆરડીએ રાજ્ય સરકારને મોકલ્યો કે 16 એપ્રિલ સુધીમાં આ બિલ પસાર કરવામાં નહીં આવે તો નવા વર્ષથી તમને મળતી ગ્રાન્ટ બંધ થઈ જશે. અમારા હાથે ક્યારેય શિક્ષણનું અહિત નહીં થાય. શક્ય છે એટલા અમારાથી શિક્ષણને ગુણવત્તાસભર શિક્ષણ બનાવવા માટેના પ્રયાસ અમે કરી રહ્યા છીએ. આખા રાજ્યમાં તો ક્યાંક ક્યાંક નાનો મોટો વિરોધ થાય છે. કોઈનો પણ અધિકાર છીનવવાનો આમાં આશય નથી. અમારે આ બિલ દ્વારા કેન્દ્ર રાજ્ય સરકાર દ્વારા સંકલન કરીને ચાલતી સંસ્થાઓ વધારે સારી ચાલે, સ્ટેન્ડર્ડ ચાલે, ગુણવત્તાયુક્ત શિક્ષણ કેવી રીતે મળી શકે. વિશ્વની 200 યુનિવર્સિટીમાં હિન્દુસ્તાનની એક પણ યુનિવર્સિટી નથી, તો એને સક્ષમ બનાવવા માટે કોઈ આયોજન તો કરવું પડશે. એ આયોજનના ભાગરૂપે મિત્રો અમે આ બિલ લાવ્યા છીએ. સરકારી યુનિવર્સિટીઓમાંથી 5 વાઇસ ચાન્સેલર અને ખાનગી યુનિવર્સિટીના પણ 5 વાઇસ ચાન્સેલર, એટલે કંઈક શિક્ષણનું અહીં થતું હશે તો એ લોકો ત્યાં અમને રોકશે, ટોકશે. સમાજના નીવડેલા શિક્ષણવિદો કે સર્વાંગીણ વિકાસ માટે અમે આ કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબની આ રચના કરી છે. એમાં રાજ્ય સરકારનો કોઈ બદઈરાદો નથી, એકાધિકાર નથી, કોઈ ભરવાકળ નથી. આ બિલ દ્વારા કોઈ પણ સંસ્થા કે વ્યક્તિના અધિકાર ઉપર તરાપ નથી. જે સ્વતંત્રતા અત્યારે વ્યક્તિ કે સંસ્થા ભોગવી રહી છે એ જ પ્રમાણે બિલના અમલ પછી પણ ભોગવતી રહેશે.